ओके, अपन ने बर्ड आईपु, बर्ड सेवन आई एफ बराबर आईपु। हाँ बोलो भाई, रीते सेवन आई प्लस थ्री जे माइनस फाइव के बर्ड आईपु बराबर छे। आर आईपु, आर बराबर शू आईपु, आई माइनस जे प्लस के आईपु। हवे टोर्क गोतवानो छे, शू गोतवानो छे, टोर्क। टोर्क पी एटले शू थाय, सूत्र क्यो तो कोई, आर क्रॉस एफ, क्रॉस गुणाकार शीखवाड्यो तो तमने, टोर्क पी बराबर मेळवो होय तो क्रॉस गुणाकार करवानो छे। अहीं क्रॉस गुणाकार करवो होय तो शुं लखवानुं, आई आई जे के आई। हालो बोली जाओ हवे फटाफट, जे लखवानुं होय अने कही दियो। आर क्रॉस एफ छे, पहला आर लखवानो, आर एटले एक छे, एक पछी माइनस वन अने वन, फरी पाछું હું લખવાનું, વન આર પછી એફ, એફ બોલો તો સાત, ત્રણ માઇનસ પાંચ સાત। હવે પેલો જ આઈ ઘટક ક્યાંથી મળે, જે ને કે, આ બીજો, આ ત્રીજો, હાલો આ બે નો ગુણાકાર માઇનસ આ બે નો ગુણાકાર, આ બે નો પાંચ માઇનસ ત્રણ આવશે એમ। સરસ, ચાલો હવે બોલતા જાજો ફટાફટ, પાંચ એકા પાંચ, માઇનસ માઇનસ પ્લસ છે, પાંચ માઇનસ ત્રણ આઈ કેરેટ, હાલો પ્લસ બોલો, હાલો બીજો ઘટક, સાત કા સાત, માઇનસ માઇનસ પ્લસ, પ્લસ પાંચ કે કેરેટ, હાલો બોલો પછી, ત્રણ પ્લસ, ત્રણ પ્લસ સાત કે કેરેટ, બોલી જાઓ, બે બે આઈ કેરેટ, સાત ને પાંચ બાર, બાર જે કેરેટ, તો ટોર્ક ટી બરાબર કેટલો આવ્યો, ટુ આઈ પ્લસ ટ્વેલ્વ જે પ્લસ દસ કે, જોવો તો જવાબ થઈ ગયો ને, તો આવો દોસ્તો થાય સાત પોઈન્ટ પાંચ। ટોર્ક ટી બરાબર ટુ આઈ પ્લસ ટ્વેલ્વ જે પ્લસ દસ કે, પછી છે સાત પોઈન્ટ છ, દર્શાવો કે કોઈ એક બિંદુની સાપે અચળ વેગથી ગતિ કરતા કોઈ એક કણનું કોણીય વેગમાન અચળ રહે છે, અચળ વેગથી ગતિ કરે છે કોઈ કણ છે, લેવાઈ ગયો આનો સ્ક્રીનશોટ, સાત પોઈન્ટ પાંચ, હવે છે સાત પોઈન્ટ છ, કોઈ કણ છે કેવા વેગથી ગતિ કરે છે, અચળ વેગ v, કણનું દળ m, વેગમાન શું થાય,
MV, P1, M1, V1, P2, M2, V2. અચળ જ રહે ને વેગમાન તો. વેગ અચળ છે એટલે. દળ તો અચળ જ હોય. વેગમાન અચળ છે. એનું કોણીય વેગમાન અચળ રહે ને એવું આપણે કીધું. કોઈ કણનું કોણીય વેગમાન એક બિંદુ ની સાપેક્ષ અચળ રહે એમ કીધું. હવે આપણે આ એક કણ થાય, આ કણ અહીંયા હતો, પછી અહીંયા ગયો. આપણું બિંદુ આ છે, આ બિંદુ છે, આની સાપેક્ષ આનું વેગમાન છે ને અચળ રહે એમ કીધું. આનો સ્થાન સદિશ આપણે લેવાનો છે. આનો સ્થાન સદિશ કેવો થાય? આ થાય આ કણનો સ્થાન સદિશ. કારણ કે આપણે કોણીય વેગમાન એટલે આર ક્રોસ શું આવે? આર આર ક્રોસ પી. કોણીય વેગમાન એટલે આર ક્રોસ એફ તો ટોર્ક આવે. આર ક્રોસ પી એટલે શું આવે? કોણીય વેગમાન. આ આર આવ્યું. આર આર ના બે ઘટક બોલો તો. આર ના બે ઘટક આર કોસ થીટા અને આર અને આર વેરી ગુડ આર સાઇન થીટા. આ પેલાના આર વન સાઇન થીટા, આર વન કોસ થીટા, આર વન પેલા કણમાં. આ કણનું પેલા અહીંયા કોણીય વેગમાન લખવું છે. આ બિંદુ એ કોણીય વેગમાન, આ બિંદુ એ કોણીય વેગમાન કેવા હોવા જોઈએ? સરખા. આ બિંદુ એ, આ બિંદુ એ કણ હતો ત્યારે વેગ કેટલો છે? વી જેટલો. વેગ તો કેવો છે? અચળ જ છે. અહીંયા વેગ વી છે. તો આપેલા બિંદુ એમ પાસે, એમ પાસે કોણીય વેગમાન, એમ પાસે કોણીય વેગમાન, કોણીય વેગમાન એલ. કોણીય વેગમાન ને શેનાથી દર્શાવાય? એલ. એલ બરાબર આર ક્રોસ પી. પી વન આર વન એલ વન. આર વન અથવા આપણે આમાં લખીએ કે આર વન પી. શું લખીએ કો? ઓકે, પી આગળ લખી નાખું તો શું લખીએ કો? આર વન સાઈન થીટા એટલે આટલું અંતર થયું અહીંથી. આ આને કંઈક નામ આપી દો. બિંદુ ઓ થી એન નામ આપી દો. આર વન સાઈન થીટા ને હું શું લખી શકું? આર વન સાઈન થીટા ને પી ઓ એન. આવું આવ્યું આપણું એલ વન. હવે એલ ટુ જો. એલ ટુ એટલે એના પહેલા તો સ્થાન સદિશ લેવા પડે. અહીંથી આપણે સ્થાન સદિશ લઈ છે. આ સ્થાન સદિશ છે એ લઈ લઈ હાલો બોલો તો. હવે આના બે ઘટક થાય આર ટુ ના. રેડ કલર નો રહ્યો એ શું થાય? આર ટુ આ રેડ કલર નો રહ્યો એ શું થાય? અહીને જે આ રેડ કલર નો આર ટુ કોસ થીટા. આર ટુ કોસ થીટા એ કેટલો આવ્યો? કેના જેટલો આવ્યો? ઓ એન જેટલો જ આવ્યો. હવે એન પાસે, એન પાસે કોણીય વેગમાન, એન પાસે કોણીય વેગમાન બોલો તો. એલ ટુ બરાબર, એલ ટુ બરાબર
पी वन ने पी टू तो हरखा छे, आर टू पी लखी एको खाली साइन थीटा, पी आर टू साइन थीटा, पी आर नी जगह शू लखी एको आर टू साइन थीटा नी जगह आर टू साइन थीटा नी जगह शू लखी एको आर टू साइन थीटा छे, आ छे आर टू साइन थीटा, आर टू साइन थीटा ની જગ્યાએ શું લખી શકશો? ઓ એન, તો એલ ટુ ને એલ વન કેવા આવ્યા? સમાન, એલ વન બરાબર એલ ટુ, તો શું થયું? કોણીય વેગમાન કેવું રહ્યું? આવું આપણે સાબિત કરવાનું હતું. શું સાબિત કરવાનું હતું? કોણીય વેગમાન છે એ કેવું રે? અચળ રે. તો આમ સાબિત કરાય, હેલું છે. આમ બે સાઈડ લખો ને, બે કોણ નું આમ વારાફરતી લખી નાખો એટલે થઈ જાય. તો આ હતું 7.6. લેવાનો હોય તો લઈ લો ભાઈ. લેવાઈ ગયો. ઓકે.